શરીરને સ્વચ્છ રાખવા દરરોજ બંધુઓ સ્નાન કરવું પડે છે. તેમ બાપા કે મનને પણ સ્વચ્છ રાખવા માટે ભગવાનના દર્શન, સત્સંગ, કથા વાર્તા એ બંધુઓ મનનું સ્નાન છે. શું છે? ભગવાનમાં એકાગ્ર થઈને બાપા કે ભગવાનના દર્શન કરીએ અને એકાગ્ર થવાય ત્યારે જ બાપા કે ભગવાનના દિવ્ય પ્રેમનો બંધુ આપણે અનુભવ થાય. એવા આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપા કહે છે કે જો એ ભગવાનની મૂર્તિમાં રહીને જો ભગવાનના દર્શન કરીએ તો બંધુઓ ભગવાન આપના ઉપર બંધુ બહુ રાજી થાય. ભગવાનના દર્શન એ તો બધું આપણા જીવનમાં બંધુ એક અલૌકિક ક્રાંતિનું બંધુ સર્જન કરે છે. ભગવાનના દર્શન કરવાથી આપણા મનમાં ભરાયેલા જે બંધુઓ મેલ, આ બધા બંધુઓ દર્શન કરવાથી બંધુઓ બધા મનના મેલ બંધુઓ ધોવાઈ જાય છે. જો બાપા કે દર્શનનો, કથા વાર્તાનો નિયમ ન રાખીએ તો બાપા કે આ મનના મેલ દિવસે ને દિવસે બાપા કે વૃદ્ધિને પામતા જાય. આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપા કહે છે કે માનવીની એક મોટામાં મોટી બંધુઓ ખોટ એ છે કે જો શરીર ઉપર બંધુઓ મેલ ન ચડી જાય અને ચડેલો મેલ રહી ન જાય એના માટે બંધુઓ રોજ આ શરીરને બંધુઓ શેમ્પૂથી, સાબુથી બંધુઓ નવડાવે છે. અડધો અડધો પોણો કલાક બંધુઓ ટબમાં પણ બંધુઓ બેસે છે. ચારે બાજુ બંધુઓ ફુવારા મરાવડાવે. ભાઈ આ શરીરને શોભા વધારનારા જે વસ્ત્રો એ બંધુઓ મેલા ન થઈ જાય એ માટે બંધુઓ રોજ એ વસ્ત્રને બંધુઓ ધુએ છે. પણ ભારે બંધુઓ આ કિંમતી જીવ છે તેના ઉપર જામી ગયેલા જે બંધુઓ મેલના થરના થર એની બંધુઓ માનવી જરાય બંધુઓ ચિંતા કરતો નથી. થોડે થોડે કરીને બંધુઓ ચડેલા આ મેલના થર મનુષ્યની બંધુઓ જિંદગી બંધુઓ બરબાદ કરી નાખે છે. તોય બંધુઓ માનવી સમજતો નથી. એને ડાયો કેવો કે કેવો સમજતો નથી અને બાપા કે સાવધાન પણ થતો નથી. જાણે છે, જુએ છે વધુ મેલ ચડે એવા સ્થાનમાં અને એવા વાતાવરણમાં બંધુઓ ચાલ્યો જાય પણ પોતાના ઉત્તમ જીવનની બંધુઓ એ તો બરબાદી બંધુઓ નોતરે છે. શું કરે છે? જ્યાં બંધુઓ મેલ ચડે એવા સ્થાનમાં કે વાતાવરણમાં જવાથી શું બંધુઓ આપનું જીવન ઉન્નત બનવાનું છે? ના, જીવન બંધુઓ બરબાદ થવાનું છે. શરીરને સ્વચ્છ રાખવા દરરોજ બંધુઓ સ્નાન કરવું પડે છે. તેમ બાપા કે મનને પણ સ્વચ્છ રાખવા માટે ભગવાનના દર્શન, સત્સંગ, કથા વાર્તા એ બંધુઓ મનનું સ્નાન છે. શું છે?
એટલા જ માટે બંધુ બ્રહ્માંડ સ્વામી એમના કીર્તનમાં કહ્યું કે સંત સમાગમ કી દરમિયાન બંધુ હોય આ દુનિયાદારીની પંચાયતમાં બંધુ ડોળાઈ ગયેલા મનને જો બંધુ આપણે પવિત્ર કરવું હોય તો રોજ બરોજ બાપા કે કથા વાર્તા સ્નાનથી જો એને શુદ્ધ કરવામાં ના આવે તો બંધુ મન એટલું બધું ગંદુ થઈ જાય કે બંધુ એને કદી પણ પોતાના જીવનમાં સવડા વિચાર બંધુ સૂઝે જ નહીં. ભગવાન પણ એમ કહે છે કે અમારે પણ આવું અંગ છે કેવું કથા વાર્તા ધ્યાન ભજન સ્મરણ. ભગવાન કે તમે બધા અમારા આશ્રિત છો તો તમારે પણ ભગવાન કે આવું અંગ કેળવવાનું છે. જો ભગવાનને શું વાલું છે ભગવાનને વાલા થવું હતું ઓ વાલા રે કૃપાળુ દિવ્ય સુખાળા કૃપાળુ દિવ્ય સુખાળા ભજન કે ભક્તિમાં ભજન કે ભક્તિમાં કથા કે કૃપાળુ દયાળુ શ્રી સ્વામિનારાયણ ભગવાન આપણા બધાના મન ગંદા ન થઈ જાય તેના માટે આ ગંદવાડથી બચાવવા માટે શ્રી સ્વામિનારાયણ ભગવાને બંધુ આપણી શિક્ષાપત્રી આપી છે અને શિક્ષાપત્રીમાં બંધુઓ ભગવાને આપણ સર્વને બંધુ આદેશ આપ્યો છે. તમે બધા જાણો છો રોજ શિક્ષાપત્રી વાંચો છો કે ભગવાન મંદિરમ સર્વે સાયં ગંતવ્યમન્વહં નામ સંકીર્તનમ કાર્યં તત્રોચૈરાધિકાપદે. ભગવાન કે અમારા જે સર્વે સત્સંગી તેમને નિત્ય પ્રત્યે સાયંકાળે ભગવાનના મંદિર પ્રત્યે જવું અને મંદિર પ્રત્યે જઈને શું કરવાનું ઊંચે સ્વરે એ ભગવાનના નામનું બંધુ સ્મરણ કરવું ભગવાનના કીર્તન કરવા. કોઈને પ્રશ્ન થાય કે રવિવારે રજાના દિવસે કોઈ બધો નિયમ રાખે કે રવિવારે જઈશું કોઈ કે રજાના દિવસે જઈશું કોઈ કે એકાદશીએ બધું જઈશું કોઈ કે બંધુ પૂનમે જઈશું કોઈ અમાસે જઈશું. તમારા જેવા ભક્તો પ્રશ્ન કરે કે બાપજી રવિવારે કે રજાના દિવસે એકાદશીના દિવસે પૂનમે અથવા અમાસે અહીંયા તો ના ચાલે ના. ભગવાન કહે છે અન્વહમ શું લખ્યું છે ભાઈ એટલે દરરોજ મંદિરથી બંધુ બહુ દૂર રહેતા હોય તેમણે શું કરવાનું ભગવાન કે પોતાના ગ્રહ મંદિરમાં એકત્ર થઈ આરતી ધૂન કીર્તન કથા વાર્તા વગેરે બાપા કે કરવું કે છે. અહીં ભગવાને બંધુ સાયંકાળે સાંજે મંદિરે જવાનું કહ્યું એનો અર્થ એવો નથી કે બંધુઓ સવારે ન જવું માત્ર સાંજે જ જવું. સવારે પણ બંધુઓ જવાય તો બહુ સારું કહેવાય કે છે. કેમ
કે સવારે જો બંધુ હોય આપણે ભગવાનના દર્શન કરીએ તો દિવસ દરમિયાન બંધુ આપણા બધા કાર્ય કેવા બની જાય? મંગળમય બની જાય. આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપા કહે છે આ મંગળકારી ભગવાનના દર્શન જો આપણે કરીએ મંગળાના કે જય મંગળકારી પ્રભુ જય મંગળકારી જય ઘનશ્યામ દયાળુ જય ઘનશ્યામ દયાળુ જય જય સુખકારી જય મંગળકારી. બસ મંગળકારી ભગવાનના બાપા કે દર્શન કરીએ તો દિવસ દરમિયાન આપણા બધા કાર્ય બાપા કે મંગળમય બની જાય કે છે. પણ શરત એટલી કે દર્શનની રીતે બાપા કે દર્શન કરીએ તો જો દર્શનની રીતે બાપા કે દર્શન કરીએ નહીં તો બંધુ ભગવાનનો પ્રેમ કે ભગવાનનો વાલ બંધુ આપના ઉપર વરસે નહીં. બાપા કે જો એ દર્શનની રીતે આ અક્ષરધામમાં ભગવાન બિરાજે છે એ ભગવાનની મૂર્તિમાંથી એ ઝરમર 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 તેજ છૂટે છે. આવી બાપા કે મૂર્તિ ધારીને જો ભગવાનના દર્શન કરીએ તો બંધુ ભગવાન કેટલો બધો આપના ઉપર બંધુ એમનો વાલ વરસાવે તમને ખબર છે ના? જેનો અનુભવ બંધુ એ તો સ્વયં હતા પરંતુ બંધુ એમનો અનુભવ જેમને માણ્યો એવા આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપા કહે છે કે જો એ ભગવાનની મૂર્તિમાં રહીને જો ભગવાનના દર્શન કરીએ તો બંધુ ભગવાન ઓહો આપના ઉપર બંધુ બહુ રાજી થાય. આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપા એમના કીર્તનમાં કહે છે કેવા રાજી થાય? હરિ મરક મરક હસતા રે હરિ મરક મરક હસતા રે રીત કે કરે શારે રીત કે કરે ભાવ અને પ્રત્યક્ષ ભાવ કેળવીને જો ભગવાનના દર્શન કરીએ તો ભગવાન બંધુ આપના સામું જોઈને એ મરક મરક હશે અને પ્રીતનો ઈશારો કરી આંખો મચકાવે હસ્તની શાન કરી બંધુ આપને બધાને પોતાની પાસે બોલાવે આવ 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 એ મારી મૂર્તિમાં રહેવા માટે તું આવી જા કે છે. આપણા ગુરુદેવ જીવન પ્રાણ સ્વામી બાપા કહે છે કે બોલો બંધુઓ તમને આવો ભગવાનનો પ્રેમ માણવો છે ને? કોઈ બોલ્યા નહીં કારણ કે દર્શન કરવા આવું કામ કાઠું છે એટલે એ નિયમ બાપા પૂછે છે તમને બધાને અમને પણ ભેગું અમે કંઈ કહીએ છીએ એટલે અમને નહીં અમે બાકાત છીએ એવું નહીં આપણને બધાને બંધુઓ ભગવાન બાપા સ્વામી બાપા પૂછે છે કે બંધુઓ તમને બધાને આવો ભગવાનનો પ્રેમ માણવો છે ને? હા તો ભગવાન પણ બંધુ એવા લાવા બંધુ આપવાને માટે બંધુ બેઠા જ છે તૈયાર જ છે બાપા કે છે. એટલા માટે બંધુ ભગવાનની શિક્ષાપત્રીમાં બંધુ આપણને ભલામણ કરી
કે સાંજે મંદિર જવાનો આદેશ એટલા માટે જ આપ્યો છે કે આ હળાહળ કળિયુગમાં બંધવું શું છે? આ હળાહળ કળિયુગ છે ને બંધવું, એક કાળો નાગ છે. કેવો છે ભાઈ? હળાહળ કળિયુગ એ બાપા કે કાળો નાગ છે. આખો દિવસ દરમિયાન બંધવું એ વિવિધ સ્વભાવના માણસો સાથે વાતચીતમાં અનેક પ્રકારની બંધવું ઉપાધિઓમાં બંધવું આપનું મન અટવાયું હોય. રાગ, દ્વેષ, કામ, ક્રોધાદિકના બંધવું આપના ઉપર હુમલા થતા હોય. બધાની બાપા કે અસર ટાળી નાખવા અને એને ધોઈ નાખવા બાપા કે મંદિરમાં ખાસ જવું જોઈએ કે છે. સાયંકાળે મંદિરે જવાનો બીજો હેતુ એ છે કે એ સમયે બંધુ આસુરી સંપત્તિનું બળ બંધુ વૃદ્ધિને પામે છે અને તેની નિવૃત્તિ માટે ભગવાનનું ભજન કીર્તન કરવું એ મહારાજ કે બહુ આવશ્યક છે કે છે. મંદિરમાં ભગવાનના દર્શન કરીને તરત જ પાછા ઘેર પહોંચી જવું એ પણ બાપા કે પૂરતું નથી. કેટલાક મનમાં માની લે કે મંદિરમાં ગયા, ભગવાનની નજર આપના ઉપર પડી એટલે થઈ ગયું પૂરું. બાપા કે ના, ભગવાનની નજર બંધુ આપણા ઉપર પડી ક્યારે કહેવાય? તો એ દર્શન કરતાં કરતાં બાપા કે એ ભગવાનની મૂર્તિ નિરખતા એકાગ્ર બંધુ ભગવાનની સામે એકી ટસે આમ જોતા જોતા બાપા કે આંખમાંથી એ શું ચાલ્યું જાય? અશ્રુની ધાર બાપા કે વહેતી જાય. ભગવાનમાં એકાગ્ર થઈને બાપા કે ભગવાનના દર્શન કરીએ અને એકાગ્ર થવાય ત્યારે જ બાપા કે ભગવાનના દિવ્ય પ્રેમનો બંધુ આપણે અનુભવ થાય. જ્યારે દિવ્ય પ્રેમનો અનુભવ થાય ત્યારે બંધુ એ ભક્ત આનંદમાં બંધુ ઝૂમી ઉઠે, નાચી ઉઠે.